Hi everyone. This is the sixth lecture for your chapter Morphology of Flowering Plants. Sapushpi Vanaspatiyuma Bahyakar Vidya. In the last class, we discussed flower, which is the reproductive organ of the plant. આપણે પુષ્પથી શરૂઆત કરી હતી. We saw different types of flowers, different parts of flowers. अलग अलग भाग જોયા પુષ્પના, अलग अलग પ્રકારના પુષ્પ જોયા. ઓકે, એક લિંગી, દ્વિલિંગી. પછી એમાં કઈ રીતના તમે ફ્લાવર્સ ને એના ઓવરી ક્યાં આવેલી છે, બીજાશય કઈ રીતનું છે, એ પ્રમાણે એને કઈ રીતના તમે ત્રણ ફ્લાવર્સ ની અંદર ડિવાઈડ કરી શકો, હાઇપોગાઇનસ, એપિગાઇનસ અને પેરીગાઇનસ. That also we saw. Then similarly different types of flowers we discussed in the last class. Today we will be starting with different worlds. Okay, જે અલગ અલગ ચક્રો છે એની આપણે થોડુંક ડિટેલમાં ડિસ્કશન કરવાનું છે. સ્ટાર્ટિંગ ફ્રોમ કેલિક્સ એટલે કે વજ્ર ચક્ર, જે સૌથી બહારની તરફ આવેલું ચક્ર છે. સો ધ આઉટર મોસ્ટ વર્લ ઓફ અ ફ્લાવર ઇઝ કોલ્ડ કેલિક્સ, રાઈટ? આઈ હોપ યુ રિમેમ્બર ધીસ ફ્રોમ લાસ્ટ ક્લાસ. લાસ્ટ ક્લાસમાં જે ડિસ્કસ કર્યું એમાંથી તમને આ નામ યાદ હશે. So this calyx is the outermost whorl of flower. It is made up of sepals. Okay, ના આ એક ભાગ જે હોય એ એક ભાગને અથવા એક પાર્ટને, okay, one part of the whole calyx is known as sepal. ને ગુજરાતીમાં કહેવામાં આવે છે વજ્રપત્ર. Okay, વજ્ર ચક્ર નો એક ભાગ એટલે વજ્રપત્ર. આવા ઘણા બધા વજ્રપત્ર ભેગા થઈ અને આખું વજ્ર ચક્ર જે છે બનાવે છે. So many sepals together they form a calyx. એનું ફંક્શન શું છે, કાર્ય શું છે? તો કેલિક્સ it protects the flower bud. જ્યારે એ પુષ્પ જે છે કલિકાની અવસ્થામાં હોય, okay, when it is a floral bud, then for protection of that delicate floral bud this calyx is present. એ બહારનું મોસ્ટલી એવું ગ્રીનિશ પાર્ટ હોય છે. અમુક ફ્લાવર્સ ની અંદર એ કલર્ડ પણ હોઈ શકે, પણ મોસ્ટલી એ આવા ગ્રીન કલરનું પાર્ટ હોય છે. ઓકે, કેલિક્સ અથવા વજ્ર ચક્ર. Now there are different types of calyx. Okay, calyx માં પણ પ્રકાર હોઈ શકે. The first type you have to study is polysepalous. Sepals એટલે તો યાદ રહી જશે, it is like this small part of the whole calyx, right? વજ્રપત્ર જે છે એ આખા વજ્ર ચક્રનો એક ભાગ છે. અગર બધા વજ્રપત્ર જે છે, okay, all these sepals they are free from each other. એ બીજા વજ્રપત્ર થી છૂટા પડેલા છે, okay, મુક્ત છે. So here the sepals they are separated from the other sepals or they are free from the other sepals. Such kind of a organization or situation is known as polysepalous. Poly no matlab, as you already know, means many. Okay, many sepalous. Okay, so you can see many sepals. So this is the condition polysepalous. એને ગુજરાતીમાં કહેવામાં આવે છે મુક્ત વજ્રપત્રી, કેમ કે આમાં વજ્રપત્ર જે છે એ એકબીજાથી મુક્ત હોય છે. This is seen in mustard and radish. Okay, mustard જે છે રાઈની અંદર જોવા મળે છે, radish એટલે મૂળાની અંદર જોવા મળે છે. ઓકે, એ બેના પુષ્પ જે હોય એની અંદર. ક્લિયર? અને as shown here એ રોઝની અંદર પણ જોવા મળે છે. ઓકે, ગુલાબ જે છે, ગુલાબમાં પણ આ બધા જે સેપલ છે they are separated. So this is a polysepalous condition. Next comes gamosepalous. Gamosepalous નો આનો મતલબ તમે ગમ એવું યાદ રાખજો કે આપણે કેમ ફેવિકોલ, ફેવિગમ એવું હોય ને, તો ગમ શું કામ કરે, એ ચોટાડીને રાખે, રાઈટ? સો gamosepalous જે છે એમાં બધા સેપલ્સ they will be fused together. ક્લિયર? તો આને ગુજરાતીમાં યુક્ત વજ્રપત્રી કહેવાય, કેમ કે એના વજ્રપત્ર જે છે એ એકબીજા સાથે જોડાયેલા હોય છે. So the sepals are fused with each other. This condition is called gamosepalous or યુક્ત વજ્રપત્રી. As you can see here, આ એક ધતુરાનું ફૂલ છે. આ બી તમે જોયેલું જ હશે, બહુ કોમન પ્લાન્ટ છે અને ઘણા બધા જે ઓપન ગ્રાઉન્ડ્સ ને એરિયા હોય એના ખૂણામાં તો આવા ઉગી જ ગયા હોય, આંકડો ને ધતુરા ને બધા પ્લાન્ટ્સ, રાઈટ? So this here is a flower of ધતુરા. આ ધતુરાનો એક ફ્લાવર છે અને એમાં તમે નીચેનો ગ્રીન પાર્ટ જોઈ શકો છો કે એ રોઝની જેમ છૂટું નથી. આ ગ્રીન પાર્ટ આખે આખું ભેગું ફ્યુઝ થઈ ગયેલું છે.
Okay, so this here is the gamosepalous condition, યુક્ત વજ્રપત્રી. This is true in case of cotton. કોટનમાં પણ આવું હોય છે, ધતુરાની અંદર પણ, અને બ્રિંજલ, બ્રિંજલ એટલે કે રીંગણનું જે ફૂલ હોય એમાં પણ આવું જોવા મળે છે. Now the third condition is called persistent sepals. Okay, આ polycephalus gamosepalous વાળું પતી ગયું. Polycephalus they are free, gamosepalus they are fused. મુક્ત વજ્રપત્રી અને યુક્ત વજ્રપત્રી. persistent sepals માં શું થાય કે જ્યારે આ ફ્લાવર માંથી ફ્રૂટ બની જાય, ઓકે, જે પુષ્પ છે એ ફળની અંદર ડેવલપ થઈ જાય, વિકાસ પામે, એના પછી પણ અગર તમને એની ઉપર આવા કેલિક્સ જોવા મળે કે સેપલ્સ જોવા મળે તો એને persistent કહેવાય. ઓકે, persistent આપણે ન કહીએ કે આ સ્ટુડન્ટ બહુ persistent છે એમ, એટલે એની પાછળ જ પડી જવું, રાઈટ? લોંગ ડ્યુરેશન સુધી એની કોઈ બી એક ગોલની પાછળ ફોકસ કરવું, then that is called persistent, right? So persistent મતલબ લોંગ ટર્મ માટે જે જોવા મળતા હોય એવા સેપલ્સ. ક્લિયર? They remain attached to the fruit. એક્ઝામ્પલ ટમેટો. ટમેટા તમે જોયા હશે, ટમેટાની ઉપર ઓલા ગ્રીન કલરનું આવે ને, એ તમે આખે આખું ડાળી સહિત કાઢી લ્યો. સો ઇન ટમેટો યુ વુડ હેવ સીન. ઇન ચીલી, ચીલીમાં પણ ઉપર જે એનું ચોટેલું આવે જેને આપણે ડીટ્યુ કહીએ વર્નાક્યુલરમાં, રાઈટ? તો ડીટ્યુ જે છે ઇઝ નથિંગ એલ્સ બટ ઇટ ઇઝ persistent sepals. ઓકે, ઇટ ઇઝ કેલિક્સ. એ કેલિક્સ જ છે, વજ્રચક્ર જ છે. સેમ થિંગ બ્રિંજલની ઉપર પણ હોય, રીંગણની ઉપર હોય, કોટનની ઉપર હોય, ધતુરોનું જે ફ્રૂટ હોય એની ઉપર પણ તમને જોવા મળે. સો ધીઝ આર એક્ઝામ્પલ્સ ઓફ persistent sepals. એવા વજ્રપત્ર કે જે ફળમાં વિકાસ પામે ફૂલ એના પછી પણ જોવા મળે છે. Now there are some specific examples જ્યાં કેલિક્સ જે છે, વજ્રચક્ર જે છે, થોડું મોડિફાઈ થયેલું છે. ઓકે, અત્યાર સુધી આપણે જે જોયું એ ગ્રીન કલરનું છે અને ફ્લાવર બર્ડને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે, એ એના ફંક્શન છે. અમુક કેસીસમાં ઇવન ફળ પણ જોવા મળે છે. બટ એના અમુક એવા રૂપાંતરણ છે, મોડિફિકેશન છે, જેમાં એના ફંક્શન પણ અલગ છે. ઓકે, એના કાર્ય પણ અલગ છે. ફોર એક્ઝામ્પલ ઇન મુસેન્ડા, આ મુસેન્ડા જે છે એ આ ફ્લાવરનું નામ છે. ઓકે, સો હિયર યુ કેન સી આ જે યલો કલરનું જે છે ને દેટ ઇઝ ધ ફ્લાવર. આ પીળા કલરનું એનું ફૂલ છે. ઓકે, એનું કોરોલા છે. હવે આ કોરોલાની બહાર સૌથી આઉટર મોસ્ટ વર્લ કેલિક્સનું હોય, તો આ જગ્યાએ કેલિક્સ જે છે ગ્રીનની જગ્યાએ તમે જોઈ શકો છો કે આવું પીચ કલરનું બની ગયું છે અને એની સાઇઝ પણ મોટી છે, રાઈટ? સો હિયર ધ સેપલ્સ આર મોડિફાઈડ ટુ અટ્રેક્ટ ધ ઇન્સેક્ટ્સ. ઓકે, આ જે ફૂલ જે છે, નાનું ફૂલ છે, તો એને ઇઝીલી જોઈ શકાશે નહીં. બટ અગર તમે આવું કલરફુલ મોટી પાંખડીઓ રાખો, રાઈટ? ઓકે, સો ધીઝ બિગર સેપલ્સ they attract the insects. તો આ મુસેન્ડિયામાં કામ શું છે, એનું આ ફ્લાવરનું નામ છે, તો એ મુસેન્ડિયામાં એનું કામ છે to attract insects. Okay, it will become this large, એ થોડું સાઇઝમાં મોટું થઈ જશે, કલરફુલ થઈ જશે, and it will be doing the function of attracting insects. ઇન્સેક્ટને અટ્રેક્ટ કરવા શું કામ જરૂરી છે, તો પોલિનેશન માટે. પોલિનેશનનો મતલબ એક ફૂલમાંથી પરાગરજને લઈ અને બીજા ફૂલના પરાગાસન સુધી પહોંચાડવું. ઓકે, એ પહોંચશે એની અંદર જ એના જે ગેમેટ્સ હોય. ઓકે, so basically it is transfer of pollen grains from one anther to stigma of another flower or the same flower. Now why is this required? આની જરૂર શું છે, તો રિપ્રોડક્શન માટે એના જે ગેમેટ્સ છે, જન્યુ છે, એ એકબીજાના કોન્ટેક્ટમાં કઈ રીતના આવે, તો એને ટ્રાન્સફર કરવું પડે, અને ટ્રાન્સફર માટે જે આપણે નામ આપી છે દેટ ઇઝ પોલિનેશન. અને પોલિનેશન માટે તમારે ઇન્સેક્ટ જોઈએ, કીટકો જોઈએ, અને આ કીટકને એટ્રેક્ટ કરવા માટે કલરફુલ ફ્લાવર નોર્મલી હોય. હવે ફ્લાવરનો કલરફુલ પાર્ટ જે છે ને એ કોરોલા હોય. ઓકે, જે દલ ચક્ર જે છે એ સૌથી વધારે કલરફુલ હોય. બટ અમુક આવા કેસીસમાં એનું વજ્રચક્ર જે છે એ પણ કલરફુલ બની જાય છે. In Trapa, it is modified into spines for protection of the fruits. ટ્રાપા એટલે એને વોટર ચેસ્ટનટ કહેવાય. ચાઇનીઝ ને કોરિયન ને એવી રેસિપીમાં તમે જોયું હોય તો ઇવન નોર્થ ઇસ્ટર્ન રેસિપીઝમાં વોટર ચેસ્ટનટ નૂડલ્સમાં ને એના
અલગ અલગ જે બી રેસિપીસ હોય એમાં નાખે. એનું ગુજરાતી નામ અને શેકેલા મળે માર્કેટમાં, બ્લેક કલરના દેખાય. સિંગોડા, રાઈટ. તો ટ્રાપા જે છે ઇઝ નથિંગ બટ સિંગોડા. ઓકે, તો આ સિંગોડાના ફ્રૂટ છે અને આ ફ્રૂટની ઉપર કેલિક્સ જે છે એટલે વજ્રચક્ર જે છે એ આવું કાંટાદાર બની જાય છે. ઓકે, આવું થોડું પોઈન્ટેડ બની જાય છે અને આટલું પોઈન્ટેડ હશે, કાંટાવાળું હશે, એના કારણે એને કોઈ ખાઈ શકશે નહીં. ઓકે, સો પ્રોટેક્શન માટે એને પ્રોટેક્ટ કરીને રાખે છે, કોઈ પણ એને ખાઈ જાય એનાથી. ઓકે, ભક્ષી જે બી હોય એનાથી. ક્લિયર? Then the third example is in sunflower family. I hope તમે લોકો સાથે સાથે નોટ્સ લખો છો. તો સનફ્લાવર એટલે સૂર્યમુખીના ફેમિલી નું નામ લખો. એનું નામ છે એસ્ટેરેસી. ઓકે, એસ્ટર, ASTER, એનો મીનિંગ થાય સ્ટાર. ક્લિયર? તો એસ્ટેરેસી અથવા કમ્પોઝિટે. ઓકે, કમ્પોસાઇટ, COMPOSITE, કમ્પોસાઇટ. કમ્પોસાઇટ નો મતલબ થાય બે ત્રણ વસ્તુને ભેગી કરીને તમે જે કમ્પોઝ કરો એ, રાઈટ? તો આમાં કમ્પોસિટે ફેમિલી. ક્લિયર? તો સનફ્લાવરના ફેમિલીના બે નામ, એસ્ટરેસી ફેમિલી, કમ્પોસિટે ફેમિલી. આ હું તમને એટલે કહું છું, આગળ ઘણી બધી જગ્યાએ મેન્શન થશે. ક્લિયર? એટલે ફેમિલીઝમાં પણ હવે થોડું ધ્યાન રહે એટલે લખતા જાઓ. ક્લિયર? સો ઇન sunflower family, sepals are modified into hairy structures called pappus. હવે આમાં જે સેપલ્સ છે, ઓકે, દલ પત્ર જે છે, દલ પત્ર એકદમ આવા રૂછા જેવા થઈ જાય છે. ઓકે, and this hairy structure is called pappus. આ હું તમને કહું, આનું સિમ્પલ તમને વિઝ્યુઅલાઇઝ કરવું હોય તો ઘણી વાર ઓલા નીંદણ જે ઉગી જતા હોય, ઓકે, if you have seen weeds that just grow around the roads, અને એમાં કેવું હોય કે તમે એનું એ ફ્લાવર પિક કરી અને એમાં ફૂંક મારો તો એના સીડ્સ જે હોય ને ઉડવા માંડે. આઈ થિંક એ જે એના સીડ હોય જેની ઉપર આટલા બધા વાળ હોય એકદમ નાના નાના તાંતણા જેવા. ઓકે, સો એને ગુજરાતીમાં કે આપણે અહીંયાની નોર્મલ ભાષામાં એને ડોસી કે એવું કહેવાય, રાઈટ? સો એ જે છે એમાં જે રૂછા જેવું જે છે ને એને પેપસ કહેવાય. અને પેપસ બીજું કાંઈ નથી, એ સેપલ્સ છે. ઓકે, વજ્રપત્ર છે. સો ઇટ ઇઝ અ મોડિફિકેશન ઓફ ધ કેલિક્સ. ક્લિયર? તો આ ત્રણ થઈ ગયા નીચેના ત્રણ મોડિફિકેશન્સ, અને ઉપરનું જે બી હતું એ ટાઈપ્સ ઓફ કેલિક્સ. ક્લિયર? આઈ હોપ આટલું ક્લિયર થઈ ગયું. તો વી હેવ કવર્ડ ધ આઉટર મોસ્ટ વોલ, આપણે સૌથી બહારનું જે ચક્ર છે એ કવર કર્યું. Now there is one more thing which we had to discuss, which is called bract. એને નિપત્ર કહેવામાં આવે છે. હવે આ bract શું છે? તો bract is reduced leaf at the base of pedicel. આ જે કોઈ પણ ફૂલ હોય ને, પુષ્પ, એની પુષ્પદંડ હોય, તો પુષ્પદંડની ઉપર તમને નાનકડા એવા લીફ જેવું, પર્ણ જેવું સ્ટ્રક્ચર જોવા મળે છે. આ સ્ટ્રક્ચરને બ્રેક્ટ કહેવામાં આવે. ક્લિયર? સો at the base or on the pedicel, which is nothing but the stalk of your flower. Okay, આ પુષ્પને, ફ્લાવરને જે હોલ્ડ કરતું એ દંડી ઉપર તમને જે જોવા મળે એવા લીફને કહેવાય છે બ્રેક્ટ. ક્લિયર? એ બીજું કાંઈ નથી, ઇટ ઇઝ અ ટાઈપ ઓફ લીફ, એટલે એ ગ્રીન કલરનું જ તમને જોવા મળે. ક્લિયર? The bract is reduced leaf at the base of pedicel. The whorl of bracts is called involucre. Clear? આના ગુજરાતી નામ નથી આપેલા, which is why I am unable to share, but just focus on this. Again, તમારી ટેક્સ્ટબુકમાં જે આપેલું છે that is important for your exam point of view. But જે હું ભણાવું છું એ exam plus આપણે NEET માટે પણ અત્યારથી તૈયારી કરીએ છીએ, રાઈટ? તો એટલે આ અમુક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન અથવા જે ટેક્સ્ટબુકમાં તમને જોવા ના મળતી હોય એવી ઇન્ફોર્મેશન પણ આમાં છે ઇન્ક્લુડેડ. ક્લિયર? તો આ બ્રેક્ટનું આખે આખું જ ચક્ર બને. ઓકે, નિપત્રનું જે આખું ચક્ર બને, સો અ હોલ ઓફ બ્રેક્ટ ઇઝ નોન એઝ ઇનવોલ્યુકર. ક્લિયર? આ નામને યાદ રાખજો. અગેન વી વિલ બી સીઈંગ ધીસ ઇન કેસ ઓફ સનફ્લાવર. આપણે સનફ્લાવર જ્યારે ભણશું ત્યારે પણ આ ઇનવોલ્યુકર ભણવામાં આવશે. ઘણી બધી બીજી જગ્યાએ પણ આવશે. ક્લિયર?
ઇનવોલ્યુકર અગર કે તો એ બીજું કાંઈ નથી પણ આવા બ્રેક્ટ્સનું આખું વર્લ્ડ છે. ક્લિયર? આવા નીપત્ર જે છે એનું આખું ચક્ર છે જે ફૂલના બેઝ ઉપર, ઓકે, પુષ્પના બેઝ ઉપર જોવા મળે. The flower with bract is called bracteate flower. ઓકે, જેની અંદર બ્રેક્ટ જોવા મળે છે એને બ્રેક્ટિએટ ફ્લાવર કહેવાય. નીપત્રી પુષ્પ, ઓકે, નીપત્રી પુષ્પ કહેવામાં આવે છે જેની અંદર આ બ્રેક્ટ અથવા નીપત્ર જોવા મળે છે. The flower without bract is known as ebracteate flower. ક્લિયર? જેની અંદર આવા બ્રેક્ટ જોવા નથી મળતા. ઘણા બધા ફૂલ એવા છે, પુષ્પ એવા છે કે જેની અંદર તમને બ્રેક્ટ જોવા મળતું નથી, નીપત્ર જોવા મળતા નથી. આવા કેસીસમાં એવા ફૂલને આપણે કહીશું અનિપત્રી પુષ્પ, ઓકે, ઓર ebracteate flower. Now sometimes you will even see some modification of the bract. Okay, આ bract જે છે, નીપત્ર જે છે એના રૂપાંતરણ, મોડિફિકેશન્સ જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ, ઇન બનાના છે, લીલી અમુક છે, એની અંદર તમે જુઓ તો આ ટાઈપનું સ્ટ્રક્ચર દેખાય. આ એના બધા ફ્લાવર્સની અરેન્જમેન્ટ છે which is known as inflorescence. Okay, arrangement of flowers is called inflorescence. પુષ્પનો શું કહેવાય, અરેન્જમેન્ટ જે છે એને ઇન્ફ્લોરસન્સ અથવા પુષ્પ વિન્યાસ કહેવાય. તો પુષ્પ વિન્યાસ જે હોય ઓર ઇન્ફ્લોરસન્સની આજુબાજુ કવર કરતું સ્ટ્રક્ચર જે છે એને સ્પેદ કહેવામાં આવે. ઓકે, આ જે આવું સ્ટ્રક્ચર જે બન્યું છે, રાઈટ? સો ધીસ હોલ સ્ટ્રક્ચર ઇઝ નથિંગ બટ બ્રેક્ટ. ઓકે, બીજું કાંઈ નથી પણ એક મોટું બ્રેક્ટ છે જે આખા ઇન્ફ્લોરસન્સને કવર કરી દે છે. ક્લિયર? સો ધીસ કાઇન્ડ ઓફ સ્પેદ is seen in banana, it is seen in maize. મકાઈની અંદર જોવા મળે છે, બનાનાની અંદર, કેળાના જે ફ્લાવર હોય, પુષ્પ હોય એની અંદર આવું જોવા મળે છે. ક્લિયર? So a bract, a large bract covering the whole inflorescence is known as spathe. પછી આ આવી ગયું તમારું બોગનવેલિયા. ક્લિયર? તો બોગનવેલિયાની અંદર તમે જુઓ તો એમાં પિંક કલરના, વ્હાઇટ કલરના, રેડ, ઓરેન્જ એવા અલગ અલગ કલરના જે તમને દેખાતા હોય ફૂલ, તો એ ફૂલ એકચ્યુઅલી જે એક્ઝેક્ટ આપણે ફ્લાવર કહી શકીએ ઓર કોરોલા કહી શકીએ. ઓકે, એનું જે દલ ચક્ર છે એ આવડું જ છે. આ વ્હાઇટ કલરનું જે છે ને એ. તો આ રેડ, પિંક, ઓરેન્જ તમને જે દેખાય છે એ શું વસ્તુ છે? તો ઇટ ઇઝ નથિંગ બટ યોર બ્રેક્ટ. ઓકે, એ નીપત્ર જ છે. આ જે પિંક કલર, ઓરેન્જ કલર, વ્હાઇટ કલરના બની ગયેલા છે. Okay, so if the bract is big, okay, here it is big, it is colored, then it is called petaloid bract. Petaloid કેમ કે પેટલ જેવું દેખાય છે. ઓકે, દલપત્ર જેવું દેખાય છે એટલે એને પેટલોઇડ બ્રેક્ટ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ હિયર ઇઝ ઓફ બોગનવેલિયા. ક્લિયર? તો બોગનવેલિયા જે છે એની અંદર આવા બ્રેક્ટ્સ પ્રેઝન્ટ હોય છે, નીપત્ર જોવા મળે છે જે આવા રંગીન અલગ અલગ કલરના હોય. Finally, in case of wheat, grass and other graminae or poaceae family, આપણે સનફ્લાવરનું ભણ્યા એસ્ટરેસી અથવા કંપોઝિટે ફેમિલી. એવી જ રીતના હજી એક ફેમિલીને નોટ ડાઉન કરો, એને કાં તો ગ્રેમિને ફેમિલી કહેવાય અથવા પોએસી ફેમિલી કહેવાય. બે સેમ વસ્તુના જ નામ છે. ઠીક છે? ગ્રેમિને, પોએસી ફેમિલી. ક્લિયર? તો ગ્રેમિને અને પોએસી ફેમિલી જે છે એ ફેમિલીની અંદર કયા કયા પ્લાન્ટ આવે? તો એની અંદર વીટ આવે, ઘઉં, ઘાસ આવે. ઓકે, તો આ બધા જે છે મોનોકોટ્સ છે, વધારે પડતા ધાન જે છે. ઓકે, ઓલ ધ સિરિયલ્સ they come under ગ્રેમિને or પોએસી ફેમિલી. તો આ પોએસી અથવા ગ્રેમિને ફેમિલીના જેટલા પણ એક્ઝામ્પલ્સ છે. ફોર એક્ઝામ્પલ, let us just take wheat. તો વીટની અંદર તમને સ્મોલ એટલે કે નાના, ડ્રાય, શુષ્ક, ઓકે, ઓર સૂકા, સ્કેલી બ્રેક્ટ. સ્કેલ એટલે એનું લિટરલ ટ્રાન્સલેશન ભીંગડા થાય, પણ આમાં સ્કેલીનું પ્લાન્ટ્સમાં શું કહેવાય મને ખ્યાલ નથી. સો સ્કેલી બ્રેક્ટ જે છે એને ગ્લૂમ્સ કહેવામાં આવે છે. ઓકે, ગ્લૂમ્સ, સ્મોલ, ડ્રાય એન્ડ સ્કેલી બ્રેક્ટ્સ. આ જગ્યાએ તમે જોઈ શકો છો આમાં
આ તમારું એક્ઝામ્પલ યુ કેન ટેક ધીસ એઝ વ્હીટ ઓર ગ્રાસ, બેમાં આ જ ટાઈપનું જોવા મળશે. એમાં તમારા ઉપર પુંકેસરો છે, દેટ ઇઝ યોર એન્થર. અહીંયા સ્ટિગ્મા છે, એટલે કે તમારું પરાગાસન છે. અને આ અલગ અલગ ફ્લાવર્સ છે, ઓકે, નાના નાના ફૂલ છે. અને એ નાના નાના ફૂલની બહાર એક આવું કવર કરતું આ ડ્રાય ને બ્રાઉન, ગોલ્ડન બ્રાઉન કલરનું જે તમને કવરિંગ દેખાય છે, that covering is known as gloom. ક્લિયર? તો અમુકમાં આવા બ્રેક્ટ જે છે, નીપત્ર જે છે, એ ગ્લૂમની અંદર કન્વર્ટ થઈ ગયેલા જોવા મળે છે. ફાઇન. સો આ ત્રણ આપણે રૂપાંતરણ જોયા. એક હતું એ સ્પેથ, seen in case of banana, in maize. આપણે આગળ ભણશું તો એલોકેશિયા, કોલોકેશિયા, એ બધાની અંદર કોલોકેશિયા ઇઝ અળવી, ઓકે, તે બધાના ફૂલમાં, પુષ્પમાં તમને આ જોવા મળે છે, સ્પેથ. પછી બીજું આપણે ભણ્યા પેટલોઇડ બ્રેક્ટ, એટલે કે એવું નીપત્ર, એવું બ્રેક્ટ કે જે કલરફુલ થઈ જાય છે, એ ફ્લાવરને, એ પુષ્પને વધારે એટ્રેક્ટિવ બનાવવા. And the third variety we studied was glooms, જે તમારા ધાન હોય, ઓકે, સિરિયલ્સ, એટલે કે પોએસી ફેમિલીમાં તમને જોવા મળે છે. ક્લિયર? Let us move on to the third, or when we are talking about the whorls, then the second whorl. Okay, આપણે બીજા ચક્રની આજે વાત કરીએ, આફ્ટર કેલિક્સ. દલ વજ્ર ચક્રને પછી જે આવે એનું નામ દલ ચક્ર or corolla. So the second whorl of flower, it is made up of petals. એ દલ પત્રોથી બનેલું છે અને એને કહેવામાં આવે છે corolla or દલ ચક્ર. એકદમ કલરફુલ છે, ઓકે, it is the petals, દલ પત્રો જે છે, they are brightly colored, એકદમ કલરફુલ છે, to attract insects for pollination. એ આવા કીટકોને attract કરશે પોલિનેશન માટે. અને તમે જોઈ શકો છો કે આ મધમાખી છે, તો એ મધમાખીની ઉપર આ યલો યલો જે ચોંટી ગયેલું છે, that is nothing but the pollen grains. Okay, it is એ તમારું પરાગરજ છે, ઓકે, જે આ હની બી ઉપર, મધમાખી ઉપર ચોંટી ગયું છે. અને આ રીતના મધમાખી બીજા ફૂલ ઉપર જશે તો એ પરાગરજને ત્યાં ટ્રાન્સફર કરશે. ક્લિયર? તો આ રીતના મેલ ગેમેટ્સ જે છે એ ફિમેલ સુધી પહોંચે છે. ઓકે, so this is how the male gametes can reach the female gametes, અથવા જે પુરુષ જન્યુ છે એ માદા જન્યુ તરફ પહોંચે છે. ક્લિયર? ઓકે, સો પોલિનેશન માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ કલરફુલ, ઓકે, એટ્રેક્ટ કરવા માટે કલરફુલ ચક્ર. ઓકે, હવે આમાં પણ આપણે જેવું કેલિક્સમાં જોયું હતું, જેવું વજ્ર ચક્રમાં જોયું હતું, એવું સેમ આમાં પણ એપ્લાય થાય છે. There is a condition called polypetalous condition. Polypetalous નો મતલબ તમે આ ફિગરમાં જુઓ, તમને હરેક જે દલપત્ર છે એ અલગ દેખાય છે. You are able to see each of these petals are separate from each other, right? So all petals are free. હરેક દલપત્ર જે છે એ એકબીજાથી મુક્ત છે, એટલે એને મુક્ત દલપત્રી અથવા ઇંગ્લિશમાં polypetalous કહેવાય છે. Poly means many, petals, okay, having many petals and they are separated, એટલે તમને વધારે petals હોય એવું દેખાય છે. So this condition here is polypetalous, as you can see in this black and white diagram as well. આમાં ઘણા બધા petals છે, so that is polypetalous condition. ક્લિયર? આ પોલીપેટલસની સાથે નીચે અગર તમે જુઓ, જે કેલિક્સની અગર વાત કરી, વજ્રચક્રની વાત કરી, તો ઇટ ઇઝ ફ્યુઝડ. અગર એ ફ્યુઝડ હોય, એકબીજા સાથે જોડાયેલું હોય, then it is gamosepalous condition. ક્લિયર? તો આ એક જ ડાયાગ્રામમાં તમે બે વસ્તુ શીખી શકો ઓર રિવાઇઝ કરી શકો. ઓકે, after polypetalous comes the next condition which is called gamopetalous. Gamopetalous નો મતલબ થાય યુક્ત દલપત્રી. ઓકે, as I had already told you, ગેમો જે છે એને ગમની જેવું યાદ રાખો, અને ગમ શું કરે? ચોંટાડવાનું કામ કરે. So in this case all the petals they are fused. Okay, આ બધા જે પાંખડીઓ છે, જે દલપત્રો છે, એ એકબીજા સાથે જોડાયેલા છે. Okay, all the petals they are fused and hence it is known as gamopetalous અથવા યુક્ત દલપત્રી. Clear? Here the condition for calyx, અગર તમે વજ્ર ચક્રની વાત કરો તો it is polysepalous. એ યુક્ત વજ્રપત્રી, એ મુક્ત વજ્રપત્રી છે. ક્લિયર?
So remember this example also. આ જે સ્ટાર શેપનું છે, ઓકે, આપણે હમણાં કંઈક એવું ભણવાના છીએ જેના માટે આ જરૂર પડશે. તો આનો સ્ટાર શેપ જે છે, let me just see, હા, દેખાય છે સ્ટાર જેવું શેપ. જસ્ટ રિમેમ્બર ધીસ, ઓકે. આપણે હવે નેક્સ્ટ ભણવાના છીએ ટાઈપ્સ ઓફ કોરોલા. દલપત્ર, દલ ચક્ર જે છે એને અલગ અલગ વેરાયટી આપણે ભણવાના છીએ, ઓકે, અલગ અલગ ટાઈપ્સ. સો ટાઈપ્સ ઓફ કોરોલા, આ ટાઈપ્સ ઓફ કોરોલા જે છે એને તમે 4 ભાગમાં ડિવાઈડ કરી શકો. ક્લિયર? યાદ કરો, આપણે આ ટર્મ્સ કાલે અને થોડાક ટર્મ્સ આજે ભણેલા જ છીએ. એક્ટિનોમોર્ફિક ફ્લાવર નો મતલબ થાય એમાં રેડિયલ સિમેટ્રી છે. ક્લિયર? એમાં અરીય સમમિતિ છે. ફાઇન. પોલીપેટલસ હમણાં જ ભણ્યા. પોલીપેટલસ નો મતલબ થાય કે બધા જે બી પેટલ્સ છે they are separate, they are free. And corolla, so નિયમિત મુક્ત દલપત્રી દલચક્ર or actinomorphic polypetalous corolla. હવે આ આખું વેરાયટી જે છે એમાં કઈ કઈ ટાઈપ્સ આવે છે. The first type is called cruciform. તમને cruciform જે છે એ actually જૂનો શબ્દ છે ક્રોસ માટે. ઓકે, તો તમને ખ્યાલ હોય તો એવું કે જીસસ વોઝ ક્રુસિફાઈડ. ઓકે, ઈસુ જે છે એમને ક્રુસિફાઈ કરવામાં આવ્યા એવું કહેવામાં આવે. સો ક્રુસિફાઈ શું કામ? તો કે એને ક્રોસ ઉપર ચડાવી દેવામાં આવ્યા તો એ રીતના. ઓકે, સો એ રીતના ક્રુસી જે છે ઇટ મીન્સ ક્રોસ. ક્લિયર? સો ક્રુસિફોર્મ કેવા ફોર્મ છે, કેવું ફોર્મ છે આ ફ્લાવરનું? તો ક્રુસિફોર્મ, ક્રોસ શેપમાં છે. In cruciform, corolla has 4 petals and they are arranged crosswise. Okay, તો આ ક્રુસિફોર્મ જે છે એમાં કોરોલા જે છે તમારું દલચક્ર જે છે એ ક્રોસના આકારમાં ગોઠવાયેલું છે. As you can see here, let me just highlight. આ તમે જુઓ તો આ ક્રોસ જેવું દેખાય છે. ક્લિયર? સો ક્રોસ શેપમાં હશે, 4 દલપત્રોથી બનેલું છે. So you have 4 petals. ક્લિયર? Examples are radish. Radish એટલે મૂલી. ઓકે, મૂલી જે છે અથવા મૂળા જે છે એના ફૂલ અગર તમે જુઓ તો એ આવા ક્રોસ શેપના હોય. ક્લિયર? આવા ફ્લાવર્સ તમે ક્યાં જોયા હશે? અગર તમે માસ્ટર શેફ ને એવું બધું કઈ શોઝ જોતા હોય, કુકિંગ રિલેટેડના શોઝ, તો તમે જોયું છે અમુક રેસિપીમાં આવા પિંક અને પર્પલ ને નાના નાના ફૂલ જે હોય ને ડેકોરેશનમાં યુઝ કરે. તો ડેકોરેશનમાં આવા રેડિશ ફ્લાવર જે છે એટલે મૂળાના ફૂલ જે છે એ પણ યુઝ કરે છે, કેમ કે આ ફૂલ ખાઈ શકાય એવા હોય. ક્લિયર? સો રેડિશ. પછી આવે છે મસ્ટર્ડ. મસ્ટર્ડ એટલે રાઈ. રાઈમાં પણ તમે જુઓ તો આ ફૂલને તમે આ રીતના ક્રોસ શેપમાં જોઈ શકો છો. તો દેટ મીન્સ ઇટ ઇઝ ક્રુસિફોર્મ. ક્લિયર? ફાઇન. હવે તમે જે ફેમિલી લખતા હોય અથવા ફેમિલી તમે અત્યાર સુધી ભણ્યા હોય એમાં એક હજી એડ કરી દો. એનું નામ છે ક્રુસિફેરે ફેમિલી. ક્રુસિફેરે ફેમિલી. ક્રુસિફેરે ફેમિલી જેવું નામ સજેસ્ટ કરે છે, એના પુષ્પ જે હશે આવા ક્રોસ શેપના હશે. ઓકે, એના જે કોઈ બી ફ્લાવર્સ છે they will be cross shaped, cruciform shaped. Clear? Okay, next type of corolla. ઓકે, ફાઇન. આને રેડિયલ સિમેટ્રી શું કામ કહેવાય? તો કે તમે ગમે તે રીતના આને ડિવાઈડ કરો તો બે સાઈડ તમને સમમિતિ જોવા મળશે, અરીય સમમિતિ. ક્લિયર? તમે કોઈ પણ રીતના એને ડિવાઈડ કરીને કોશિશ કરો, તમને બે સાઈડ જે હશે એ સેમ દેખાશે. ક્લિયર? સો that is why they are under actinomorphic polypetalous corolla. Clear? Fine. Moving on to the next type. બીજો પ્રકાર જે છે એનું નામ ઇંગ્લિશમાં છે રોટેટ, અને રોટેટનું ગુજરાતી થાય છે ચક્રાકાર. જેમ બે લેંગ્વેજીસમાં તમે નામ પરથી જ ખબર પડે ચક્રના શેપમાં છે, ઓકે, વ્હીલના શેપમાં છે. સો ચક્ર આકાર, ચક્રાકાર. ફાઇન. ઇટ ઇઝ wheel shaped flowers. Example is that of brinjal. ક્લિયર? અહીંયા તમે જોઈ શકો છો આ પેટલ્સ જે છે, ઓકે, they form a wheel like shape. Clear? Example is brinjal, ringan. The third type is stellate. Stellate તમે ક્યાંય ઇંગ્લિશમાં વર્ડ સાંભળો સ્ટેલાર, રાઈટ? ઇન્ટરસ્ટેલાર. તો સ્ટેલાર શેના માટે છે? તો સ્ટેલાર actually means star.
ક્લિયર? તો આના નામ ઉપરથી જ તમને ખબર પડે, સ્ટેલેટ ટાઈપ ઓફ કોરોલા મીન્સ સ્ટાર શેપ્ડ કોરોલા. હવે યાદ આપ્યું શું કામ હું તમને કહેતી હતી આની પેલાના ડાયાગ્રામમાં સ્ટાર શેપ યાદ રાખજો. ઓકે, હિયર કેન યુ સી ધ સ્ટાર શેપ. તો ધીસ ઇઝ ધ એક્ઝામ્પલ ઓફ સ્ટેલેટ ટાઈપ ઓફ કોરોલા, અને એને ફ્લાવરનું નામ છે લીલી. ક્લિયર? તો એને લીલી કહેવામાં આવે. ફાઇન. This was all about actinomorphic polypetalous corolla, નિયમિત મુક્ત દલપત્રી દલ ચક્ર. હવે આપણે ભણીશું એક્ટિનોમોર્ફિક ગેમોપેટલસ કોરોલા. ગેમોપેટલસ નો મતલબ એ ફ્યુઝડ હશે. ઓકે, યુક્ત દલપત્રી હશે. ક્લિયર? સો ધ ફર્સ્ટ એક્ઝામ્પલ ઇઝ કેમ્પાન્યુલેટ. કેમ્પાન્યુલેટ નું ગુજરાતી જે છે ઇટ ઇઝ કમ્પેરેટિવલી સિમ્પલર ટુ રિમેમ્બર. રાઈટ? ઘંટાકાર, ઘંટ જેવો, બેલ જેવો શેપ છે. So campanulate are the type of flowers which has corolla having 5 petals. Okay, એની અંદર 5 પાંખડીઓ આવેલી છે, 5 દલપત્રો આવેલા છે જે ફ્યુઝ થઈ ગયેલા છે. That is why gemopetalous, અને બેલ શેપ ના છે. Okay, so here you can see આ એનું ઉપરનું કેલિક્સ છે, આ એનું પેડિસેલ છે which is nothing but your stalk of the flower, right? અને આ છે તમારું કોરોલા. તો કોરોલા જે છે આવા ઘંટ આકારનું છે. ક્લિયર? બેલ શેપનું છે. એક્ઝામ્પલ ઇઝ ટબેકો. આ ટબેકોના પુષ્પ છે, ફૂલ છે, તમે જોઈ શકો છો કે એમાં આવું બેલ જેવું શેપ બને છે આ નીચેની તરફ. ક્લિયર? અને these are the campanula. આ campanulate ઉપરથી campanula જે આ ટાઈપના ફૂલ દેખાય. ઓકે, they are pretty blue colored flowers અને આવા બેલ શેપના હોય. If you have ever heard of lily of valley, okay, lily of valley પણ એક જાતના flowers છે, એ પણ આ જ શેપના હોય. ક્લિયર? ઓકે, તો કન્ટિન્યુઇંગ વિથ એક્ટિનોમોર્ફિક. આમાં રેડિયલ સિમેટ્રી છે તો છે. સો એક્ટિનોમોર્ફિક ગેમોપેટલસ કોરોલાનો ટાઈપ 2 ઇઝ ટ્યુબ્યુલર, નલિકાકાર. ઓકે, નળી જેવો એનો આકાર હોય, ટ્યુબ જેવો આકાર હોય. સો દેર આર મોસ્ટલી 5 પેટલ્સ, 5 એમાં દલપત્ર હોય છે જે ફ્યુઝડ હોય. ઓકે, એકબીજા સાથે જોડાયેલા હોય છે ઇન ફોર્મ ઓફ ટ્યુબ ઓર ઇન ફોર્મ ઓફ સિલિન્ડર, એક આખું ટ્યુબના ફોર્મમાં. એક્ઝામ્પલ ઇઝ ડિસ્ક ફ્લોરેટ્સ ઓફ સનફ્લાવર. આપણે આની પહેલા આઈ થિંક લાસ્ટ ક્લાસમાં જ વાત કરી હતી કે સનફ્લાવરમાં 2 પ્રકારના ફૂલ હોય. ઓકે, એક જ ફ્લાવર નથી, એ કમ્પોઝિટે ફેમિલી એટલે કહેવાય એને, એમાં ઘણા બધા ફૂલ ભેગા મળીને એક ફૂલ બનાવે છે. ક્લિયર? સો એમાં ડિસ્ક ફ્લોરેટ્સ જે છે એ આવા ટ્યુબ્યુલર શેપના હોય છે. This is another example. આ બહુ કોમન એક્ઝામ્પલ છે, તમે ક્યાંક ને ક્યાંક તો જોયેલું હશે એટલે મેં આનું ડાયાગ્રામ આપ્યું છે. Here you can see the tube shaped flowers. ઓકે, આને ફાયર ક્રેકર પ્લાન્ટ કહેવાય. એનો ગુજરાતી મને ખ્યાલ નથી પણ આને ઇંગ્લિશમાં ફાયર ક્રેકર પ્લાન્ટ કહેવાય. કેમ કે આ તમને ઓલું એક ઓલું શું હોય જે એક એવું ફાયર ક્રેકર હોય, એક એવું એને શું કહેવાય ગુજરાતીમાં, તડાફળી કે એવું કંઈ કહેવાય, આમ લાઇનસર હોય. રાઈટ? તો એ આવું રેડ કલરના ટેટાથી બનેલું એવું હોય ને. તો હિયર because it looks like that, it is called firecracker plant. The third type of actinomorphic gamopetalous corolla એટલે કે તે આપણે ભણતા તેનો થર્ડ ટાઈપ ઇનફંડિબ્યુલી ફોર્મ. ઇનફંડિબ્યુલી ફોર્મ ગુજરાતી થાય છે ગરણી આકાર. ઓકે, નાઉ ધીસ એનું લિટરલ મીનિંગ એવું થાય ફનલ જેવું આકાર. તમે ફનલ જોયેલું હશે, રાઈટ? ગરણી જે આમાં લખ્યું છે એવું ગરણીનો આકાર જોયો હશે, આવા શેપનું હોય ફનલ. રાઈટ? તો આ ફનલ શેપના આગળ તમને ફ્લાવર્સ જોવા મળે તો ઇટ ઇઝ કોલ્ડ ઇનફંડિબ્યુલી ફોર્મ અથવા ગરણી આકાર. ક્લિયર? લેટ અસ સી. એક્ઝામ્પલ ઇઝ ઇન કેસ ઓફ ધતુરા. ધતુરાનું ફૂલ તમે જો તો પણ એ તમને એવું લાગે, રાઈટ? આવું ગરણી આકાર જેવું, ટ્રમ્પેટ શેપ જેવું. અને these are the flowers called petunia. આવા petunia તમે ઘણી બધી જગ્યાએ જોયા હશે, કલરફુલ. રાઈટ? તો આ પિટુનિયાનું પણ એક આવું બંધ ફૂલ તમે જુઓ અથવા સાઈડમાંથી ફૂલ જુઓ તો એ આ ફનલ શેપનું લાગે છે અથવા ગરણી આકારનું તમને જોવા મળે છે. ક્લિયર? કમિંગ નાઉ
to zygomorphic flowers. Zygomorphic એટલે એની અંદર bilateral symmetry હોય, પાર્શ્વીય સમમિતિ જોવા મળતી હોય. તો ઝાયગોમોર્ફિક પોલીપેટલસ કોરોલા એક જ આપણે અત્યારે ભણસી અનિયમિત મુક્ત દલપત્રી દલચક્ર, which is papillonaceous. Papillon નો meaning ફ્રેન્ચ માં થાય બટરફ્લાય. ક્લિયર? એને actually papillon એવું બોલવામાં આવે, પણ આપણે papillonaceous એવી રીતના જ બોલશે. ક્લિયર? સો papillonaceous ફ્લાવર જે હોય કે કોરોલા જે હોય એ બટરફ્લાય શેપનું હોય. એક્ઝામ્પલ છે પી, વટાણા. વટાણાના ફૂલ જે હોય આ ટાઈપના દેખાય. ક્લિયર? આમ થોડું સાઈડમાંથી જુઓ ને તો તમને બટરફ્લાય જેવું દેખાય કે આ એની પાંખ હોય, વિંગ્સ હોય એવું લાગે, અને આ એનું ફેસ હોય એવું લાગે. રાઈટ? સો this is why it may be called butterfly shaped or papillonaceous. આ ઝાયગોમોર્ફિક છે. ઝાયગોમોર્ફિક નો મતલબ આમાં રેડિયલ સિમેટ્રી નહીં પણ બાયલેટરલ સિમેટ્રી દેખાય. ખાલી આ એક જ રીતના અગર તમે વચ્ચેથી ને પસાર કરશો તો તમને બે સરખા ભાગ પડે. બીજી કોઈ પણ રીતના તમને સેમ પાર્ટ્સ જોવા મળશે નહીં. ઓકે, ફાઇન. Moving on to the last type, which is zygomorphic gamopetalous corolla. Clear? Gamopetalous નો મતલબ થાય fused. Okay, તો અનિયમિત યુક્ત દલપત્રી દલ ચક્ર. એમાં ફર્સ્ટ એક્ઝામ્પલ છે બાયલેબિયેટ. આમાં મેં લેબિયાની નીચે જો અંડરલાઈન કર્યું છે, એનું રીઝન છે તમે બાયોલોજીમાં લેબિયા ઘણી બધી જગ્યાએ ભણશો. ક્લિયર? તો અત્યારે જ હું તમને કહી દઉં, લેબિયા જે છે એનો મતલબ થાય લિપ્સ. ઓકે, એનો લિટરલ મતલબ થાય લિપ્સ. બાય નો મતલબ થાય ટુ. તો અગર બે લિપ જેવા સ્ટ્રક્ચર હોય તો એવા ટાઈપના કોરોલાને કહેશે બાયલેબિયેટ. ક્લિયર? બે હોઠ જેવા સ્ટ્રક્ચર. So here the petals are divided into two lips with space in between called corolla mouth. Okay, આ અગર તમે ફૂલને જુઓ તો આ ઉપરનું લિપ છે, આ નીચેનું લિપ છે, અને વચ્ચેની જે જગ્યા છે એને કોરોલા માઉથ કહેવામાં આવે છે. ક્લિયર? સો ધીસ ઇઝ બાયલેબિયેટ. આનું એક્ઝામ્પલ છે ઓસિમમ. ઓસિમમને હોલી બેસિલ પણ કહેવાય, અને હોલી બેસિલ એટલે બીજું કાંઈ નહીં પણ તુલસી. તમારે તુલસી ઘરે હોય અને એમાં જ્યારે માંજર આવે, ઓકે, that is what is it is known as in ગુજરાતી. ઓકે, એમાં જ્યારે ફ્લાવર્સ આવે in English. So you can look at those flowers. એ પુષ્પ તમે જોજો અને એમાં તમને આ ટાઈપનું દેખાશે. આ એનું નીચેથી વ્યૂ છે, તો you can see the lower lip and the upper lip. અને આ સાઈડ વ્યૂ છે, તો તમને એમાં આ એનું lower lip અને આ એનું upper lip જોઈ શકો છો. ક્લિયર? So અલગ અલગ વ્યૂ પોઈન્ટ્સ છે ઓફ ધ સેમ ફ્લાવર, અને આ બાયલેબિયેટ કહેવાય. તો ઓસિમમ, સાલ્વિયા is also similar kind of a flower. ઓકે, હું અત્યારે ડાયાગ્રામ આમાં નથી, આગળ એકાદું ડાયાગ્રામ આવશે તો આ નામ યાદ રાખવા, ઓસિમમ ને સાલ્વિયાને. અમુક જે હોય ને એ નામ સાથે જ યાદ રાખવાના. શું કામ? Because both of these belong to the Labiatae family. હવે ચાલો, તમે જે ફેમિલીઝ લખી છે અત્યાર સુધી, સનફ્લાવર ફેમિલી which was Asteraceae or Compositae. સેકન્ડ ફેમિલી આપણે જોયું ક્રુસિફરે. ક્રુસિફરેમાં આવે મસ્ટર્ડ અને રેડિશ. પછી આપણે જોયું પોએસી ઓર ગ્રેમિને ફેમિલી, જેની અંદર બધા સિરિયલ્સ આવે લાઈક વીટ એન્ડ ગ્રાસ એન્ડ એવરીથિંગ. ઓકે, મોનોકોટ્સ. હવે આવ્યું છે લેબિએટે ફેમિલી. ઓકે, ઓર લેબિએટે ફેમિલી. લેબિએટે ફેમિલીની અંદર આવે ઓસિમમ એટલે કે તમારું તુલસી. પછી બેસિલ તમને ખબર હોય તો જે પીઝા ઉપર ને એમાં ગ્રીન કલરના પાંદડા નાખે ને એ બેસિલ હોય, તો બેસિલ આવે. પછી સાલ્વિયા જે છે એ પ્લાન્ટ આવે. તો અમુક નામ સાથે યાદ રાખવાનું, બીકોઝ દે બિલોંગ ટુ ધ લેબિએટે ફેમિલી. તો એમાં ઘણી બધી વસ્તુ સરખી જોવા મળે. The second type of zygomorphic gamopetalous corolla. ઓકે, અનિયમિત યુક્ત દલપત્રી દલચક્રનો બીજો જે પ્રકાર છે એને કહેવાય છે લિંગ્યુલેટ. લિંગ્યુલેટ જે છે એનું નામ શું કામ પડ્યું છે કે એમાં જે કોરોલા છે એ જીભ જેવું સ્ટ્રક્ચર બનાવે છે. ઓકે, ઇટ ઇઝ ફ્લેટન્ડ, એ ફ્લેટ છે અને ટંગ શેપમાં બને છે. ક્લિયર? અટેચ ટુ અ શોર્ટ નેરો ટ્યુબ. સો હિયર યુ કેન સી આ તમારા સનફ્લાવર છે. સનફ્લાવરનો એક ફ્લોરેટ છે. મેં તમને કીધું સનફ્લાવર ઘણા બધા નાના નાના ફૂલથી બનેલું છે, તો દે આર નોન એઝ ફ્લોરેટ્સ.
તો આ ફ્લોરેટ્સ જે છે એના બે પ્રકાર હોય, વચ્ચે જે આવેલા હોય એને કહેવાય ડિસ્ક ફ્લોરેટ, અને સાઈડમાં જે તમને ઓરેન્જ અથવા યલો કલરના દેખાતા હોય તે આર નોન એઝ રે ફ્લોરેટ. તો આ રે ફ્લોરેટમાં નીચે તમે જોઈ શકો છો કે આખે આખું ગેમોસ પેટલસ કન્ડિશન છે, ઓકે, ફ્યુઝડ છે, નીચે યુક્ત દલપત્રી છે, અને એમાંથી એક જે હશે, ઓકે, વન ઓફ ધીસ પેટલ્સ ઇટ વિલ બીકમ લોંગ એન્ડ ટંગ લાઈક. એ જે તમે સૂર્યમુખીનું એક પાંખડી તમે જુઓ છો, એ જે પાંખડી જે છે that is nothing but one petal, એ એક દલપત્ર છે. Clear? So in lingulate type, the corolla it is long and flattened like tongue, અને નીચે જ્યારે જોવા જાવ તો એ ટ્યુબની જેમ આખે આખું બનેલું હોય છે. Clear? Example is ray florets of sunflower. So here we end the types of corolla. આપણે કોરોલાના ટાઈપ, દલ ચક્રના પ્રકારો જે છે અહીંયા સમાપ્ત કરીએ છીએ. Now we move on to the next part of today's lecture, which is aestivation. Kalikantar vinyas or kalikantar vinyas. Okay. Basically એનો મતલબ શું થાય એ જોઈએ. તો જ્યારે ફ્લોરલ બડના ફોર્મમાં હોય, ઓકે, પુષ્પ કલિકા જે હોય એની અંદર અરેન્જમેન્ટ કેવી છે, શેની અરેન્જમેન્ટ, તો કે સેપલ્સ અને અથવા પેટલની અરેન્જમેન્ટ, ઓકે, વજ્રપત્ર અને દલપત્ર, ઓકે, સેપલ્સ અને પેટલ્સ આ બેની ફ્લોરલ બડની અંદર, પુષ્પ કલિકાની અંદર કઈ રીતની અરેન્જમેન્ટ છે, કઈ રીતના ગોઠવાયેલા છે with respect to the other members of the same wall. કોની કમ્પેરિઝનમાં, તો કે એક દલપત્ર બીજા દલપત્રની કમ્પેરિઝનમાં કઈ રીતના ગોઠવાયેલું છે, અથવા એક વજ્રપત્ર બીજા વજ્રપત્રના કમ્પેરિઝનમાં કઈ રીતના ગોઠવાયેલું છે, તો એ આખી ગોઠવણીને કહેવાય છે એસ્ટિવેશન. Clear? The arrangement of sepals or petals with respect to each other, okay, of the same wall in your floral bud is known as aestivation. આ એસ્ટિવેશન તમને જ્યારે એનિમલ્સ ભણશો ત્યારે એક જગ્યાએ આવશે, યાદ રાખજો. એસ્ટિવેશન ને હાઇબરનેશન, એસ્ટિવેશનનો સ્પેલિંગ ત્યાં પણ આવો સેમ જ છે. તો તમને ક્વેશ્ચનમાં શેના રિલેટેડ પૂછ્યું છે એકવાર જોઈ લેવાની ખરા. ક્લિયર? તો કલિકાંતર વિન્યાસ ઓર એસ્ટિવેશન, let us see એના અલગ અલગ પ્રકાર હોય, કઈ રીતના એ ગોઠવણી થયેલી છે, the arrangement, okay, depending on the type of arrangement they are divided into 5 or 6 types. Clear? We will start with the first type, જેને કહેવાય છે valvate. In English it is known as valvate. In Gujarati it is called ધરાસ્પર્શી. ગુજરાતીમાં તમને easily remember થઈ શકશે because ધરા એટલે એની આઉટર બોર્ડર જે છે, પેરીફેરી જે છે, ઓકે, એ સ્પર્શ જ કરે છે, બેરલી ટચ કરે છે, તેને ધરાસ્પર્શી કહેવાય. ચલો હવે એનું એક્સપ્લેનેશન. તો હિયર ધ પેટલ્સ, ઓકે, અહીંયા પેટલ્સ તમે લઈ શકો, સેપલ્સ લઈ શકો, કોઈ પણ એક. તો અહીંયા પેટલ્સ અથવા સેપલ્સ જે છે, એટલે કે દલપત્ર અથવા વજ્રપત્ર જે છે, એ એકબીજાને ખાલી ટચ જ કરે છે, ક્યાંય ઓવરલેપ થતું નથી, એક ઉપર એક એવું ગોઠવણી થતી નથી. So this is called valvate aestivation. ધરાસ્પર્શી કલિકાંતર વિન્યાસ. ક્લિયર? અહીંયા તમે જોઈ શકો છો આ એક પેટલ, આ ડાયાગ્રામ પણ ડ્રો કરતા જજો, અને ફ્લોરલ ફોર્મ્યુલા આપણે જ્યારે શીખીશું ત્યારે આ રીતનું ડ્રો કરવાનું થશે. તો ડ્રો કરો, આ એક પાંખડીને તમે ઉપરથી જુઓ તો કેવું દેખાશે, એ રીતનું ડ્રો કરેલું છે. તો અહીંયા તમને 5 પાંખડીઓ દેખાય છે, અને 5ની જે એન્ડ છે, છેડા છે, ખાલી ટચ જ થાય છે. So this is called valvate aestivation. This is the diagram how it will look like. Clear? Example is calotropis. Calotropis જે છે આંકડો, પછી cruciferae family એટલે એની અંદર આવે mustard અને radish. Solanaceae family, this is another family you have to remember. Clear? Solanaceae એટલે કે તમારો જે potato family છે ને, એ બટેટા ને એની સાથેના જે હારમાં જે બ્રિંજલ ને અમુક આવશે એ ફેમિલી, અને લિલિયસી ફેમિલી જે લીલી હોય અને લીલી જેવા બીજા ફૂલ હોય એ બધાનું ફેમિલી એટલે લિલિયસી ફેમિલી. ક્લિયર? આ ક્રુસિફરે ફેમિલીનું તમે જોઈ શકો છો, રેડિશનું ફ્લાવર છે, હમણાં જ આપણે જોયું હતું, રાઈટ? સો હિયર ધેર ઇઝ valvate aestivation, ધરાસ્પર્શી કલિકાંતર વિન્યાસ. સેકન્ડ ટાઈપ ઇઝ કોલ્ડ ટ્વિસ્ટેડ. ટ્વિસ્ટેડમાં તમે આ ડાયાગ્રામમાં જોઈ શકો છો,
કઈ રીતના ગોઠવણી થઈ છે તો પેટલ જે હશે દલપત્ર જે હશે એ એક તરફથી બીજા દલપત્રને કવર કરતું હશે ક્લિયર તો it will be overlapping with the margin of another petal and in turn it will be overlapped by the other petal okay બીજી તરફથી બીજા પાંખડીના દ્વારા આ પાંખડીને પણ કવર કરવામાં આવે છે ક્લિયર તો એક જગ્યાએથી એ તમે ગ્રુપ બનાવતા હોય તો એક જગ્યાએથી હાથ પાછળ રાખ્યો છે અને એક હાથ તમારો અંદરની તરફ રહે છે તમારી પાછળ કોકે હાથ રાખ્યો છે તો એ રીતના આખે આખું આ ટ્વિસ્ટેડ જે છે એ સ્ટ્રક્ચર બને છે વ્યાવૃત કલિકા અંતર વિન્યાસ ક્લિયર so one margin of a petal overlaps that of the next one and is overlapped by another petal clear example is cotton lady finger એટલે કે ભીંડો okay or okra અને hibiscus ને as I had told you earlier also કે એમાં ઘણી જગ્યાએ ચાઇના રોઝ લખે છે તો એ સેમ જ થયું hibiscus નું family જે છે એનું નામ છે malvaceae family so remember this family also add કરતા જાઓ list માં next family is malvaceae family clear તો આ જે છે એ તમારું hibiscus છે એક blue color નું hibiscus નું ગુજરાતી યાદ આવે એટલે કહું અને આ જે છે એ ભીંડાનું ફૂલ છે તમે જોઈ શકો છો કે આ એક પાંખડી જે છે એનું એક સાઈડ અંદર છે જ્યારે બીજી સાઈડ જે છે બીજી પાંખડી ઉપર ઓકે બીજા દલપત્રની ઉપર કવર કરેલી છે so this one petal it is itself getting covered by another petal and it is covering that other petal okay side નું petal clear તો આમાં હું બોલીશ એના કરતા તમને જોઈને વધારે ખ્યાલ આવશે let me just mark it for easier understanding આ સાઈડ એની અંદર છે અને બીજી સાઈડ જે છે એ બીજાને કવર કરે છે એટલે બહારની તરફ છે અગેન એની બાજુની પાંખડી જે છે એની એક સાઈડ અંદર છે અને એક સાઈડ બહાર છે સેમ થિંગ ઇઝ ફોલોડ ક્લિયર એક સાઈડ બહાર આ બહાર એક સાઈડ અંદર એક સાઈડ અંદર એક સાઈડ બહાર જે પાછું એક સાઈડ આ અંદર અને એક સાઈડ બહાર ક્લિયર so same thing you can see in this flower as well as this flower તો આ ટાઈપનું જે એસ્ટિવેશન છે ગોઠવણી છે એને કહેવાય છે ટ્વિસ્ટેડ વ્યાવૃત the third type is called imbricate okay the third type is called imbricate આમાં મારાથી ભૂલથી 4 લખાઈ ગયું છે this is actually third right આચ્છાદિત or આચ્છાદિત clear કલિકાંતર વિન્યાસ here the petals are arranged in twisted manner આપણે આની પહેલા જે જોયું ને વ્યાવૃત એ જ રીતના પેટલ ગોઠવાયેલી છે પણ એક પેટલ એવી હશે કે જે આખે આખી અંદર હોય અને એક પેટલ એવી હશે જે આખે આખી બહાર હોય આ નીચેના ડાયાગ્રામમાં પણ તમે જોઈ શકો છો આ પેટલ જે છે આખે આખી અંદર છે જ્યારે આ બીજી પેટલ જે છે આખે આખી બહાર છે એનો મતલબ આ જે બહારની પેટલ હશે એને કોઈ કવર કરતું નથી અને અંદરની પેટલને બંને સાઈડથી કોક કવર કરે છે ક્લિયર એક્ઝામ્પલ ઇઝ ઇન કેસિયા આપણે આની પહેલા પણ જોયું હતું ઓલા યલો કલરના જે ફ્લાવર્સ હોય એ ઓકે સો હિયર આ ઓપન થઈ ગયેલું ફ્લાવર છે તો આમાં અમુક ક્લિયરલી નહીં દેખાય બટ ધીસ પેટલ યુ કેન ઇઝીલી સી કે આ અંદરનું પેટલ છે એ એની બે સાઈડને બહારથી કોક કવર કરે છે એ કોઈને કવર કરતું નથી સો ધીસ વન પેટલ વિલ બી ઇન્ટરનલ એ આખે આખું અંદર હશે એવી જ રીતના એક પેટલ જે હશે ઓકે એ સૌથી બહાર હશે કે એ કોઈથી કવર થતું હશે નહીં પણ એ બીજાને કવર કરતું હશે સેમ થિંગ ઇન ગુલમોહર એઝ વેલ ઓકે ગુલમોહરમાં પણ એવું જ જોવા મળે છે then there is one subtype of imbricate which is called ascending imbricate ascending imbricate એટલે શું તો કે એ આ આચ્છાદિતનો જ અથવા આચ્છાદિતનો જ એક પાર્ટ છે એક ટાઈપ છે પણ એમાં posterior petal is innermost with its both margins overlapped posterior એટલે જે પાછળની બાજુનો હોય ઓકે તો આ જે સૌથી ઉપરનું સૌથી પાછળનું જે પેટલ છે that will be innermost એ અંદરની તરફ આવેલું હશે as seen in cassia clear so the posterior most petal will be inner then it is called ascending imbricate એના example છે Caesalpinia
તમને ખાલી કહી દો, આ જે ફ્લાવર્સ તમે જોયા હશે એને સિઝાલ્પિનિયા કહેવાય અને એના ફેમિલીનું નામ છે સિઝાલ્પિનિયો ડી. ઓકે, DEAE અને ડી જ બોલાય ખાલી. સો સિઝાલ્પિનિયો ડી, સબ ફેમિલી ઓફ લેગ્યુમિનોસે. તો લેગ્યુમિનોસે ફેમિલીનું નામ છે અને એનું સબ ફેમિલી છે, એટલે એનો એક જ પ્રકાર છે, એક જ ફેમિલી છે આની નીચે, લેગ્યુમિનોસાની નીચે, એનું નામ છે સિઝાલ્પિનિયો ડી. ક્લિયર? સો ધીસ ઇઝ સિઝાલ્પિનિયા અને આ સિઝાલ્પિનિયામાં તમે કોઈ વખત હવે જુઓ તો માર્ક કરજો, એનું એક પેટલ જે હશે, ઓકે, પોસ્ટિરિયર મોસ્ટ પેટલ, that will be innermost. આ જે છે ને એકચ્યુઅલી એક આખું પેટલ છે જે ફોલ્ડેડ છે ને જે સૌથી અંદર જોવા મળે છે. સેમ થિંગ યુ કેન સી ઇન ધીઝ ઓલ્સો. ઓકે, આવા ફ્લાવર્સ પર તમે જોયેલા હશે તો આમાં જે પોસ્ટિરિયર પેટલ હોય, આ સૌથી પોસ્ટિરિયર સાઈડની પેટલ એ અંદર જોવા મળશે. સો ધીસ ઇઝ કોલ્ડ એસેન્ડિંગ ઇમ્બ્રિકેટ. ઓકે, આચ્છાદિત ટાઈપના કલિકા આંતરવિન્યાસનો એક પ્રકાર છે. ઇમ્બ્રિકેટ એસ્ટિવેશનનો એક ટાઈપ છે એસેન્ડિંગ ઇમ્બ્રિકેટ. Then you have the actual fourth type which is called vexillary. આના ઘણા બધા નામ છે. So it is vexillary papillonaceous. Again papillon એટલે butterfly થાય, યાદ રાખો. or descending imbricate. Yeah, અને ગુજરાતીમાં નામ છે પતંગિયા આકાર અથવા pitch ફલકીય. ઓકે, ફાલ નહીં, ફલકીય. So pitch ફલકીય અથવા પતંગિયા આકારનું આ એસ્ટિવેશન કલિકા અંતર વિન્યાસ. ક્લિયર? હવે આ શું ટાઈપનું છે તો કે પોસ્ટિરિયર પેટલ ઇઝ આઉટર મોસ્ટ. એસેન્ડિંગમાં આપણે શું જોયું, એસેન્ડિંગ ઇમ્બ્રિકેટમાં કે પોસ્ટિરિયર પેટલ જે હોય ને એ ઇનર મોસ્ટ હોય. આ કેસમાં પોસ્ટિરિયર પેટલ જે છે એ આઉટર મોસ્ટ હોય છે. ક્લિયર? સો આઉટર મોસ્ટ પેટલ, આ એક જે પેટલ છે એને કહેવામાં આવે છે સ્ટાન્ડર્ડ ઓર વેક્સિલમ, અથવા એને ગુજરાતીમાં કહેવાય છે ધ્વજક. એ સૌથી મોટી પેટલ છે. ક્લિયર? આ એનો સાઈડ વ્યૂ છે, બહારનું એક આખું કવર્ડ પેટલ છે. દેન એના પછી આવે છે આ સાઈડની બે પેટલ. ઓકે, પાર્શ્વ બાજુની જે બે પાંખડીઓ છે અથવા દલપત્રો જે છે એને કહેવાય વિંગ્સ. ઓકે, અથવા એલે, એને ગુજરાતીમાં કહેવાય છે પક્ષકો. ફાઇન. અને ઇનર મોસ્ટ જે પેટલ છે એ બનાવે છે કીલ ઓર કેરીના, જેને ગુજરાતીમાં કહેવાય છે નવતલ. ક્લિયર? તો સૌથી બહારનું સ્ટાન્ડર્ડ, એની પછી આવે છે વિંગ્સ અને અંદરનું કીલ. સૌથી બહારનું ધ્વજક, પક્ષક અને પછી નવતલ. ક્લિયર? આવા ટાઈપનું અરેન્જમેન્ટ જોવા મળે છે તમને પી ફેમિલીમાં. ઓકે, વટાણાના જે ફૂલ છે એમાં જો તમે જોઈ શકો છો, આ બહારના સ્ટાન્ડર્ડ છે પેટલ, એની પછી વિંગ્સ છે અને પછી કીલ. ક્લિયર? તો પેપિલિયોનેટ સબ ફેમિલી ઓફ લેગ્યુમિનોસા. આપણે હમણાં જ જોયું લેગ્યુમિનોસાનું બીજું સબ ફેમિલી which was Caesalpinioideae, right? So same way આ પેપિલિયોનેટ જે ફેમિલી છે એમાં આવા પી, પછી બીન એટલે વાલ, એ બધાના ફૂલ આ પ્રકારના હોય છે. And the last type, fifth type is called quincuncial. હવે આ quincuncial જે છે ને એનું ગુજરાતી મને ક્યાંય મળ્યું નહીં, but basically it also has 5 petals. એમાં પણ 5 દલપત્રો આવેલા છે. 2 are completely internal. આમાં તમે જુઓ તો બે જે હશે ને એ completely internal હશે. ઓકે, બે આખા અંદર હશે અને 2 will be completely out external. આ બે જે છે એ સૌથી બહાર હશે. આ ડાયાગ્રામમાં અગર ફ્લોરલ ડાયાગ્રામમાં આપણે જોઈએ તો આ પેટલ સૌથી બહાર છે, આ પેટલ સૌથી બહાર છે અને આ બે જે છે એ સૌથી અંદર છે. ક્લિયર? સો આ રીતનું જે અરેન્જમેન્ટ હોય એને ક્વિન્કન્શિયલ કહેવામાં આવે. એક્ઝામ્પલ ઇઝ ઇન મુરૈયા. મુરૈયા જે છે ઇઝ ઓરેન્જ જેસ્મિન. આમાં તમે જોઈ શકો છો this petal is completely inside, this petal is also completely inside, અને બીજી બે petals છે they are completely outside. Clear? So this kind of arrangement is the last type of estivation, quincuncial estivation અથવા કલિકા અંતર વિન્યાસ. Clear? બાકીનું આપણે કાલે જોશું. I hope you are making notes with me and see you next time.